प्रणाम विद्यार्थी मित्रों, यूट्यूब चैनल पर आप सबनो हार्दिक स्वागत छे। आप जो रहा छो मारी साथे गुजराती साहित्य। मित्रों, गुजराती साहित्य में एक प्रकार छे निबंध। निबंध नो अर्थ छे कोई पण प्रकारना बंधन विना, कोई नीति के नियम ने ध्यान में लीधा विना मुक्त मने लखायेल वृतांत एटले निबंध। आवा निबंधो अनेक प्रकारना लखाया छे। जेम के आपणे वात करिए तो प्रकृति निबंध, प्रकृति पर आधारित निबंध, जेम के वर्षा ऋतु छे, शियाळानी सवार छे, उनाळानी बपोर छे, आ बधा प्रकृति निबंधो थया। जेम के बीजो एक प्रकार छे प्रवास निबंध। प्रवास निबंध तो एमां बे प्रकार पड़ी शके, मैं करेला प्रवासनुं वर्णन अने मारो यादगार प्रवास। ए पछी वात करिए तो एक छे चरित्र निबंध। जो कोई अन्य व्यक्तिना जीवननो आपणे परिचय आपीए छीए अने जे वृत्तांत लखीए छीए ए छे चरित्र निबंध। पण जो कोई स्वजननो परिचय आपीए छीए, स्वजन परिचय, जेम के माँ, माता पिता, भाई बहन, शिक्षकजन, गुरुगण, आप नजीकना कोई व्यक्तिनो परिचय आपीए छीए कि जेनाथी आपणे परिचित छीए, ए छे रेखाचित्र। चरित्र निबंध ने रेखाचित्रमां आटलो फरक छे। चरित्र निबंध ए कोई अन्य व्यक्तिनो जीवन परिचय छे कि जेने आपणे सांभळेला छे, जेमने जेमना विषे वातो सांभळी छे, जेमने जोयेला के अनुभवेला नथी। जेम के महात्मा गांधीजी, जेम के स्वामी विवेकानंदजी, एमनी वातो, एमना लेखो आपणे सांभळ्या छे ने एमना विषेनो आपणने परिचय छे ने आपणे बीजाने कहीए छीए, चरित्र निबंध थयो। पण आपणी माँ विषे वात करवी होय, आपणी बहन विषे वात करवी होय, आपणा भाई विषे वात करवी होय, आपणा गुरुगण विषे वात करवी होय, आपणा गुरुजी विषे वात करवी होय, आपणा शिक्षक विषे वात करवी होय, आपणा मित्रों विषे वात करवी होय, तो आ थयो मित्रों रेखाचित्र के जेनी पासे आपणे सतत समय पसार करीए छीए, आ रेखाचित्र छे। तो चरित्र निबंध अने रेखाचित्र एक पण निबंधो एक प्रकार छे। एज प्रमाणे जो कोई गुण पर चिंतन करता होय, आपणे गुण वर्णन, गुण दर्शन, जेम कि सत्य उपर निबंध लखो होय तो ए देखाय ने, ए अनुभवाय, प्रामाणिकता अनुभवाय, अहिंसा अनुभवाय, केरवणी अनुभवाय, तो आ बधी ज बाबतनी जे विगतो छे एने कहेवाय चिंतन निबंध। आ पण एक निबंधनो प्रकार छे, एटले चिंतन निबंध थयो। सारू, ए सिवाय वात करीए तो एक छे ललित निबंध। ललित निबंध मित्रों आपणे कोने कहीशुं तो जेमां मात्र हकारात्मक दृष्टिकोण भर्यु वर्णन छे, जेमां मात्र सुंदरतानी ज वात करी छे, एवा प्रकारनुं लेखन, निबंध लेखन एटले ललित निबंध। अने आवा अनेक प्रकारना निबंधो आपणा गुजराती साहित्यमां लखाया। परंतु जो कोई सौथी पहला निबंध लखायो होय तो ए छे मंडळी मळवाथी थता लाभ। अने आ प्रथम निबंध ना लेखक छे कवि नर्मद। अने ए पछी निबंधने जो टोच सुधी लई जवानुं काम कर्युं होय तो ए छे काका साहेब कालेलकर, के जेमने महात्मा गांधीजीए सवाई गुजराती तरीके ओळखाव्या छे। महाराष्ट्रना मराठी व्यक्ति होवा छतां मराठी भाषा मूळ एमनी मातृभाषा छे, सतारा गामना वतनी, पण छताए गुजराती भाषा पर सवाई प्रभुत्व छे, એટલે સવાઈ ગુજરાતી તરીકે ઓળખાવે મહાત્મા ગાંધીજીએ। અને એ લલિત નિબંધને એમને આગવું સ્થાન આપ્યું છે, લલિત નિબંધને ટોચ સુધી લઈ જવાનું કામ કર્યું છે। આપણે એક નિબંધ લખીએ છીએ નદી વિશે, લોકમાતા શબ્દ વાપરીએ છીએ। મિત્રો, આ લોકમાતા શબ્દનું સૌથી પહેલું જો કોઈ પ્રયોજન કર્યું હોય તો એ છે કાકા સાહેબ કાલેલકર। અને એ પછી અનેક પ્રકારના લેખકોએ નિબંધો ખેડ્યા છે, સાહિત્ય ખેડાણમાં લલિત નિબંધો લખ્યા છે, જેમાંના એક લલિત નિબંધની વાત કરી રહ્યા છીએ અત્યારે આપણે, એ છે વાડી પરના વાહલા। જી હા મિત્રો, આજનો આપણો એપિસોડ એટલે નિબંધ વાડી પરના વાહલા, જેના લેખક ઇસ્માઇલભાઈ નાગોરી। અને પ્રકારની જેમ વાત કરી કે લલિત નિબંધ, અને આખો આલ્બમ જે લખ્યો છે એ પણ છે વાડી પરના વાલા, અને એમાંનો એક નિબંધ એટલે આપણે જોઈ રહ્યા છીએ જેનું ટાઇટલ વાડી પરના વાલા। જી હા મિત્રો, અહીંયા આપણે જે વાત કરી રહ્યા છીએ વાડી પરના વાલા, એ કોઈ નાની સુની વાત નથી। વાડી આપણે કોને કહીએ છીએ? આપણું કર્મભૂમિ તો આપણી માં છે, પણ આપણી જન્મભૂમિ, આપણું વતન એ આપણી માં, એનો પ્રેમ એ જે જે અનુભવે છે, સમજી શકે છે, એનું વર્ણન શબ્દોમાં ના હોય એટલે એ વતન। અને વતનમાં પાછું એટલે આપણું ગામ, અને ગામડા સીમાડાનું ખેતર એટલે વાડી, જેને બીજી વ્યાખ્યામાં જોવું હોય મિત્રો તો એવું કહી શકાય
કે જેની ચારે બાજુ વાડથી બાંધેલી છે એવું ઘર, એટલે વાડી. પણ મેં શબ્દ વાપર્યો ઘર. ઘર કેમ? કારણ કે મિત્રો, ઘર એટલે જ્યાં પરિવાર રહેતો હોય એને ઘર કહી શકાય. અને પરિવાર કોને કહેવાય? કવિ ઉમાશંકર જોશીએ સરસ વાત કરી છે કે વિશાળ જગ વિસ્તરે નથી એક માનવી, ફૂલો ફલો વનોની છે વનસ્પતિ. આ દુનિયા માત્ર આપણા માટે જ નથી ભાઈ, ભગવાને પરમાત્માએ ઈશ્વરે આ દુનિયાના તમામ જીવો માટે બનાવી છે. અને આ તમામ જીવોનું જો કોઈ સંગ્રહ સ્થાન હોય, એનું જો કોઈ ઘર હોય તો એ છે વાડી. આ વાડીને આપણે વાત કરી રહ્યા છીએ મિત્રો. એ વાડી કોઈ નાની સૂની વાત નથી, જ્યાં માત્ર જીવોનું સંગ્રહ સ્થાન જ નહીં પણ દરેકની આગવી આગવી કરામતો હોય, એટલે વાડી. આ વાડીની મજા શું છે એ તો અનુભવે સમજાય. અને જો કદાચ અનુભવ વાડીનો ન હોય, આપણે કદાચ વાડી ન હોય, તો આપણા મિત્રને ત્યાં, આપણા સગાવાલાઓને ત્યાં, આપણા મામા માસી એ કોઈ પણ પ્રકારના સગાવાલા કેમ ન હોય, પણ દરેકને ત્યાં જઈ એમની જો વાડી હોય તો આ લાભ લેવાનું ચૂકતા નહીં. આ છે વાડીની મજા. દરેક નાના જીવ, નાના મોટા જીવોનું વાડીની લીલી દુનિયા વચ્ચે આખા જગતના, એમ કહી શકાય, જગતના કેટ કેટલા જીવોનું સંગ્રહ સ્થાન છે આ. અને એમાં દરેકની કામગીરી પાછી જુદી હે. એમાં ઉધઈનું બાંધકામ જોવા મળે, કીડીની કરામતો જોવા મળે, ક્યાંક કાંકીડાની લડાઈ અને સાપના યુદ્ધએ જોવા મળે. અને એ સિવાય વાત કરીએ તો ધોયરાનું વિચિત્ર ગાન, હે, લેખકની ભાષામાં શબ્દોમાં કહીએ તો હે, મંકોડીની છાવણીઓ અને ભરવાડીના કાફલા, ગોકળ ગાયના ભપકા અને વિંછીનો ચિરસ્મરણીય ચરણ સ્પર્શ, આ બધું એમાં જોવા મળે. હે, અને પાછું બધું દિન રાત ચોવીસે કલાક આ અનુભવ થતા હોય. આ વાડીની મજા છે. એટલે વાડી માત્ર મનુષ્ય માટે નથી, એ તમામ જીવો માટે છે. દુનિયાના તમામ જીવો જ્યાં હળી મળીને ક્યાંક રહેતા હોય, ને ક્યાંક લડતા ઝઘડતા હોય, ને ક્યાંક મારામારીએ કરતા હોય, કારણ કે ઘર તો એને કહેવાય ને, કે જ્યાં માત્ર હળી મળીને રહેવું એ નહીં, પણ ક્યાંક લાપડ ઝાપડ બી એમાં જોવા મળે. એટલે કોઈક વાર તો આવું નજરે પડે ને ધ્યાન બી ખેંચાય, અને એની જે મજા છે. અને મોટે ભાગે માણસ એના કામમાં જ પડ્યો હોય, માણસ ખેડૂત પોતાના ખેતરમાં જ ચોવીસે કલાક પોતાનો મુકામ રાખતો હોય. એ ઘરે જવું તો ક્યાંક એક થોડાક એકાદ બે સમયના માટે કદાચ કહી શકાય. એના રોટલા ત્યાં ગળાતા હોય, એનું ભોજન ત્યાં થતું હોય, ને કદાચ ખેતરમાં એટલે કે વાડીમાં જો ત્યાં ન બનતું હોય તો ઘરેથી પણ એ ભાથું આવતું હોય. પણ ખરી મજા ચોવીસે કલાક શુદ્ધ હવાનો ને સાત્વિક જીવનનો જો આનંદ લેતો હોય ખેડૂત, તો એ વાડીનો આનંદ છે. અને એવી વાડીનો આનંદ કહેતા એમ કહેવાય કે વાડીમાં રહીએ તો, વાડીમાં જો રહેવાનું મુકામ ઘર જો વાડીમાં જ હોય ને, તો ત્યાં ઘર દેડકા અને બાકીના જીવો તો ઘરમાં જ કુદાકૂદ કરતા હોય, એમને બહાર જોવા જવાની જરૂર જ નથી. આ છે વાડીની મજા. એમાં વળી કાળોતરા ને માંજરા, હે, માંજરા એ બધા જીવન મરણના સંગ્રામો ખેલતા હોય, લડાઈ ઝઘડા થતા હોય. વાડીમાં ઘર બનાવ્યું હોય ઉંદરે, હે, ઉંદરે દર ખોડ્યો હોય, પણ રહેતા હોય એમાં સર્પ દેવતા, સાપ દેવતા રહેતા હોય. ક્યાંક વળી સાપ અને નોળિયાના યુદ્ધોએ ખેલાતા જોવા મળતા હોય. એટલું જ નહીં, જે વ્યક્તિ જેને કદાચ સાચા ખરા અર્થમાં જો નાગ દેવતા કદાચ ત્યાં જોવા ન મળતા હોય, ધારો કે સર્પ દેવતા, તો નાગ દેવતાના અર્થમાં પણ જો એ સાક્ષાત જોવા કદાચ ન મળે, તો એમનું નાનું સરખું થાપણ તો બનાવેલું હોય ત્યાં ખેડૂતે. તમે જોજો ગામડા ગામના ખેતરની વાડીમાં ક્યાંક નાગ દેવતા, હે, ધરતીનો જેને ધરી કહી શકાય, ધરતીની ધરી, એ જેને શિરે છે, શિરે જેના ભાર છે, એવા નાગ દેવતા ભગવાન શિવજીનું ઘરેણું, જેને આપણે સરસ મજાના હુલામણા ભાવથી ઓળખાય છે ગોગા મહારાજ, હે, એની નાનકડી દેરી એ ત્યાં થતી હોય, અને દિવાબત્તીની પૂજા આરતી એ થતા હોય. એ આ વાડીની મજા છે. ત્યાં દરેક જીવોને પ્રેમભર્યું આગવું સ્થાન અપાયેલું હોય. એટલું જ નહીં, એમાં ક્યાંક ક્યાંક જોઈએ તો વળી હાથ હાથના કણા ચાચેથી પૂરા કરતા લલેડા, એ કોઈ પક્ષીઓના નામ ના સાંભળ્યા હોય ને એવા તો નામ જોવા મળે. તમે જુઓ અળસિયાનો ગાળો કરી આરોગતા દેડકા એ જોવા મળે, અને ઓછું પડે તો નાના સસલાથી ફાટ ફાટ પેટ ભરી, અને સર્પ દેવતા પડ્યા હોય એમ રોડા ઉપર, રોડતો ના હોય જો કે નેહર્યું હોય, હે, નાળિયું, તળપદી ભાષામાં નેહર્યું કહી શકાય.
કે વાત ચાલે છે ગામડા ગામની વાડીની, તો પછી તરપદા શબ્દનું જ પ્રયોજન ઠીક રહેશે મારા ખ્યાલથી. હે તો આ છે મજા એની. હે કાગડાઓ વચ્ચેથી માર્ગો કાઢતા ગુવાડને શેરડીના શોખીન શિયાળે ક્યાંક ક્યાંક નજરે પડતા હોય. એટલું જ નહીં, ઈંડા શોધતા ખેરખટ્ટા અને મરઘીના બચ્ચાને ચોરીને ઘર ભેગા કરતા, દર ભેગા કરતા ઉંદર જેમ જોવા મળે તેમ પશુઓને વળગતી જીવતો જીવાતો અને જીવાતો વીણતા બગલાએ જોવા મળે. અને વળી જો ક્યાંક ક્યાંક અવસર મરી જાય તો વનના રાજા સિંહ મહારાજ પણ ક્યાંક ક્યાંક સિંહની શેર કરવા નીકળ્યા હોય એમના કાફલા સાથે, તો એ ક્યાંક નજરે પડી જાય. આ છે મિત્રો ખેતરની મજા. પણ આ તો નાના નાના જીવોની વાત કરી, પરંતુ આની ખેતીની, ખેતરની અને ખેતીની મજા આનંદ, એકચ્યુઅલી મજા જ લેવાની એમાં હોય. ખેડૂતે તો મજા આનંદ કરે છે જીવનનો, ખરો આનંદ ખેડૂતના જીવનમાં છે ભાઈ. કારણ કે કુદરતના ખોળે આરામ લે છે ને, કુદરતના ખોળે મજા કરે છે ને, બીજાને જીવાડીને જીવે છે એટલે સમાનથી જીવે છે. માટે કહું છું ખરા અર્થમાં આનંદ, સાચા અર્થમાં જીવતર ખેડૂતનું જીવતર છે. અને આવા ખેડૂતના બાળકો પણ કેવી મોજ મજા લઈ લે છે ભાઈ. એ પણ જ્યારે ઘરમાંથી એટલે ઘરેથી નીકળીને જ્યારે વાડીમાં જતા હોય, એમ 24 કલાક નજર એમની એમની રહેણી કેરણી બધી વાડીમાં જે થતી હોય બધી એમની બધી નજર સમક્ષ જ હોય. હે એમાં જોઈએ તો જીવતી વાડીના જીવ માત્રને જોનારા બાળકો પણ કેવી કેવી નાની નાની બાબતો પર ધ્યાન રાખે હો, કેવી કેવી નાની બાબતો પર, અને ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે એનું ધ્યાન એમના ચોપડામાં હોય, સ્મૃતિપટના ચોપડામાં હોય. તેતર માદા કેટલા કેટલા બચ્ચા સાથે ફરે છે એનો હિસાબ પણ એમની જોડે હોય. અરે બુલબુલે ક્યાં અને કેવો માળો કર્યો છે, ચીબરી ક્યાં ભરાઈને બેઠી છે, એટલું જ નહીં કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે, સાપે કાંચળી ક્યાં અને કેવી ઉતારી છે ને કેટલી લાંબી છે, આ બધી ઝીણવટભરી બાબતનો હિસાબ આ બાળકો પાસે હોય. વિચાર કરો મિત્રો, આ નાની નાની તમામ જીવાતોનું ધ્યાન એ બાળકોના સ્મૃતિ પટલના ચોપડામાં લખાયેલું હોય, એની નોંધ એને એની લેસન ડાયરીમાં કરવી ન પડે કે બીજી કોઈ ડિક્શનરીમાં કરવી ન પડે, બસ આ તો એમના સ્મૃતિપટ ઉપર આ બધું ચિત્રામણ થયેલું હોય. આ બધા જીવોનું નાનું નાનું ધ્યાન એટલે આ બાળકો એનું પૂરેપૂરું ધ્યાન રાખે. એટલું જ નહીં મિત્રો, દરેક ઋતુ પોતાના પ્રત્યક્ષ પદાર્થ પાઠ લઈને આવે છે. કઈ ઋતુ આવી એ ખેડૂતને તો કેલેન્ડર પહેલાં ખેતર કહી દે, વાડી કહી દે. કારણ કે વાડી પર આવતા પુષ્પો, એની પર ખીલતી કુંપળો આ ઋતુઓનું આગમન બતાવે. કઈ ઋતુ આવે છે તરત કહી દે. ફૂલો આવે છે તો ફૂલો ખીલ્યા છે, વસંત ઋતુ હોઈ શકે, કુંપળો ખુલી છે, નક્કી વર્ષારણીનું આગમન થવા જઈ રહ્યું છે, આ બધી જ આ બધું જ કેલેન્ડર વાળી કહી દે ખેડૂતને. એને માટે માટે સરસ મજાનું વાક્ય લેખકે સરસ મજાનું પ્રયોજન કર્યું છે કે દરેક ઋતુ પોતાના પ્રત્યક્ષ પદાર્થ પાઠ લઈને આવે છે. અને આ પ્રત્યક્ષ પદાર્થ પાઠ જે લઈને આવે છે એનાથી ખેડૂત સંપૂર્ણ વાકેફ હોય અને એના આધારે જ ચાલે અને જીવનની ખરી મજા લે. ખેતરમાં બેઠા બેઠા દુનિયાભરનું જ્ઞાન એ ત્યાં ધરાવે, વાડીમાં બેઠા બેઠા. અને આ વાડીમાં તો સરસ મજાના એ જીવોની સાથે જીવન જીવવાનો આનંદ હોય, એ તો હોય હોય એની સાથે સાથે, પણ એમાં બધા પોતાના આશ્રય સ્થાનો મોટે ભાગે ત્યાં રાખતા હોય, મુકામ ત્યાં રાખતા હોય. કદાચ કેટલાક ખેડૂતો તો એ ખેતરની વાડીમાં જ ઢોર ઢાંખર બી ઉછેરતા હોય, એનું પશુપાલન ઉદ્યોગ કરતા હોય, એટલે ત્યાંથી ચાર લઈ અને એ ગાય ભેંસને નીરે ખવડાવે અને પછી એનો ગાય ભેંસનું મીઠું દૂધ, એ શુદ્ધ સાત્વિક ખોરાકો એ બધા ખેતરની વાડીમાં જ હોય, એટલે પશુપાલન ઉછેર પણ એ શુદ્ધ અને ખુલ્લી હવામાં આ વાડીની મજામાં સૌ જીવોની સાથે ખેડૂત અને એની સાથે પાછા પશુપાલન એ પણ ત્યાં ઉછેરાતા હોય. આ બધું જ અને એટલું જ નહીં, સવારથી સાંજ સુધી બસ કામ કામ ને કામ જ, કોઈ બીજી કોઈ જફા મારી વાડીમાં નહીં. અને કામ એટલે કેવું કામ, હે કામ એટલે જ્યારે જ્યારે પણ કોઈ સિઝન આવે, હે સિઝન આવે
ત્યારે એમાં ક્યાંક ક્યાંક એક કામ પાછું કેવું સિઝન આવે જ્યારે ત્યારે સિઝનેબલ જેમ કે વાવણી કરવાનો સમય થાય વર્ષા ઋતુના આગમન સમયે વાવણી કરવાનો સમય થતો બધા જ ભેગા મળી એકબીજાની સાથે પાછા કોઈને આમંત્રણ આપવાની કંકોત્રી છપાવવાની જરૂર ના પડે પશાભાઈને કામ હોય તો રેવાભાઈ તૈયાર હોય ને રેવાભાઈને કામ હોય તો શંકરભાઈ તૈયાર હોય ને ચંપાબેનને નાથીમાને બધા જ એકબીજાના કામ માટે દોડાદોડ કરતા હોય હે આ ભાઈના કામ જ્યાં કામ જવાનું છે તો આખો એ આસપાસના બધા વાડીના ભાઈઓ હે ખેડૂતો એના પરિવાર સાથે વાવણીમાં ત્યાં પહોંચી જાય એ બધા વાવણી સાથે પાછા એમના ત્યાં મદદ આવે એકબીજાની મદદે જીવતા હોય કવિ મકરંદ દવે સરસ્વતી કોણે કીધું ગરીબ છીએ કોણે કીધું રાંક કા ભૂલી જા મંદરે ભોળા આબડા જુદા આંક હે કોણે કીધું કે આપણે ગરીબ છીએ કોણે કીધું રાંક આ કુદરતની પ્રકૃતિનો જે ખોળો મળ્યો છે એનાથી બીજો ખજાનો કયો હોય ભાઈ હે કદાચ ગીજતામાં હોઈએ શહેરના જોકે શહેરની પણ આવશ્યકતા છે એનું એ નથી પણ જે જે શહેરને આપણે એકદમ પ્રદૂષિત કરી નાખ્યું છે ગીચો ગીચતાથી ગંદકીથી ભરપૂર એને એને વગોવી નાખ્યું છે એવા શહેરમાંથી માણસ પોતાના સ્વાસ્થ્યની તંદુરસ્તી માટે ગામનો સહારો લે છે સીમનો સહારો લે છે વાડીનો સહારો લે છે અને ત્યારે એ પોતાના સ્વાસ્થ્યને પણ તંદુરસ્ત બનાવી શકે છે એટલે ક્યાંક ક્યાંક મિત્રો જો શહેરના ઘોંઘાટ ભર્યા જીવનમાંથી ક્યાંક ક્યાંક જો પ્રદૂષિત ભરેલા વાતાવરણમાંથી અને રોગચાળો ભરેલા આ ગીચતાવાળા જીવનમાંથી જો કોઈ સાચો આનંદ લેવો હોય તો ક્યારેક વાડીની મુલાકાત ચોક્કસ લેજો આ વાડી એ વાડી બાકી બધું સમજ્યા જેવું મારા ભાઈ કેવું એ છે મિત્રો કે ત્યાં એકબીજાની મદદે જતા હોય એકબીજાને વાવણીના સમયે વાવણી થતી હોય વળી પાછો એ વાવણી થયા પછી ચોમાસાના દિવસો થતા હોય ચોમાસાના દિવસો એટલે ચોમાસાના દિવસમાં એ અને પાછા ઉનાળાના દિવસોમાં રાત્રે મોડા સુધી ડાયરાના પ્રોગ્રામો થતા હોય ભજનો ગવાતા હોય એમાં વળી અનેક અનેક પ્રકારની જલસા થતા હોય અને દરેકે મોસમે મોસમ લોકો એ મોજ માણી જતા હોય એ મકાઈના પછી પાર્ટીઓ એ કેવી પોતાની જ વાડીના મકાઈના ડોડા લાવવાના ક્યાંક વરી એમાં બોરડી હોય તો એના મીઠા બોર લાવવાના ક્યાંક દાડમ ચીકુરી કે જામફળની ખેતી કરી હોય તો એના ફળો મીઠા કુદરતના પ્રકૃતિકા આશીર્વાદ સચ્ચા હે એ લઈને આવતા હોય ને પાછા એ બીજાને પ્રેમ બળી હુંફથી ખવડાવતા હોય આ ભાવ વાડીમાં હોય આ વાડીની મજા છે મિત્રો એટલે ક્યારે ક્યાંક કેટલાક શબ્દો મારે લેખકની ભાષામાં કહેવા હોય હે તો એવું કહી શકાય કે મિજબાનીઓ ચાલતી હોય આજુબાજુની વાડીના પડોશીઓ પણ વગર આમંત્રણે આવતા હોય આમંત્રણ રાહ એમને ના જોવાની હોય અને આમંત્રણ પાછું એ સ્વીકારે નહીં એ આમંત્રણ આવે એ પહેલાં પહોંચી ગયા હોય અને એ પોતે પોતાની જાતને આમંત્રિત કરી દે હે કારણ કે દરેકને વાડી પોતાના પડોશનું ખેતર પોતાનું લાગતું હોય અને આ બે ખેતર વચ્ચે મતલબ બે ખેતર વચ્ચેનો જે સહિયારો જે ભાગ છે એ શબ્દ સૌ માટે પૂછાય શેઢો આ શેઢા પાડોશીઓ બધા ભેગા થઈ અને આવી મિજબાનીઓને પાર્ટીઓના જલસા કરતા હોય એવા સીધા પાડોશી એકબીજાના થયા ને આસપાસના જેટલા પણ ખેડૂતો વાડીમાં રહેતા હોય બધા ભેગા થઈને એની મિજબાનીઓ અને પાછા સરસ મજાના કુંડાળામાં ગોઠવાઈ જાય ને એ જુદા જુદા પ્રકારની રમતો રમાતી હોય એમાં ક્યાંક જરૂર પડે તો ખાટલા તૂટેલા ફૂટેલા ખાટલાઓને પણ એને કાથીની દોરીથી ભરવાના હોય એ ભરતનું કામ પણ એકબીજાની મદદે આવીને કરતા હોય એ ખાટલા ભરવાનું કામ અને વળી પાછા એમાં મહેમાનને પોતાની વાડીમાં બીજા ભાઈ આવે એટલે મહેમાન એ જ મહેમાન એના માટે કોઈ નેતા અભિનેતાને તેડાવવાની ત્યાં જરૂર નથી ભાઈ એ તો બસ મારી વાડીમાં મારા પડોશી આવે એટલે એ મારા માટે મહેમાન થયા એમને આગવું સ્થાન ખાટલા ઉપર ને મારે બેસવાનું નીચે આહા તમે જુઓ ભાવ તો જુઓ આ છે મિત્રો વાડીની મજા ને દરેક પ્રકારના હે અને વળી પાછા શિયાળાનો ટાઈમ હોય શિયાળાનો સમય હોય ને એવા સમયમાં મહેમાનો આવવાનો પ્રોગ્રામ ગોઠવ્યો હોય એ દિવસે ખેડૂતને એના સ્પેશિયલ આયોજન ના હોય ભાઈ
કંકુતરી છપાવવાની ના હોય કે એનું સ્પેશિયલ કોઈ રૂપરેખા એ ના હોય. એ તો બધા આજે ચલો ભાઈ પશાભાઈના ખેતરે જવું છે, વાડીએ જવું છે, તો હે પશાભાઈ અગાઉથી તૈયારીમાં લાગેલા હોય, કાંટાઓ વાડ લાકડા ભેગા કરીને અને લાવીને તૈયાર રાખે. હે સાંજે દિવાસળી ચોંપી અને તાપણું થતું હોય અને તાપણા શિયાળાની ખરી ઠંડીમાં આ તાપણાની મજા લેવા માટે ચારે પર ગોઠવાઈને બેઠા હોય. અને એમાં એ પાછું સિઝનેબલ જે જે પ્રકારની સિઝન આવતી હોય એ સિઝનની કુદરતી રીતે પાકેલી સીધી જ ચીજ વસ્તુઓ ત્યાં બેઠા બેઠા ખવાતી હોય. પોંખના ટાઈમે પોંખ, એ ઘઉંને પાકવાનો સમય, એ ફાગણ માસમાં જ્યારે ઘઉં લેવાના આવે એ વખતે જે અધકચરો, મતલબ અધકચરો થોડોક પાકેલો ને થોડોક કાચો, એવો અધકચરો તૈયાર થયેલો ઘઉંનો પાક જેને આપણે કહીશું પોંખ, આને બરાબર ગૂંથી અને પછી પેલી તાપણીમાં શેકવાનો હોય. શેક્યા પછી અને એક ખાટલાની અંદર ઘસી અને નીચે દાણા એકત્રિત કરવાના હોય, પછી પોચા રૂ જેવા કુદરતના સાચા અમૃત એ જાતે મહેનતથી પકવેલા એ પોંખની મજા માત્ર વાળીનો માલિક જ નહીં આમંત્રિત મહેમાનો સાથે એની મિજમાની માણી લે. એટલું જ નહીં મિત્રો, પણ જ્યારે માંડવી યાને કે મગફળી, એ કાઠિયાવાડી શબ્દ છે, તળપદો શબ્દ માંડવી, એનો જ્યારે સમય આવે ત્યારે માંડવીની મિજમાનીઓ થતી હોય. માંડવી એનો આખે આખે ઓળો, એને ઓળાના રૂપમાં કહી શકાય કે કાચી વસ્તુ, પાક અધકચરી વસ્તુને જ્યારે શેકીને કે બાફીને ઉપયોગમાં લેવાતી હોય એને કહેવાય ઓળો. પછી પોંકની વાત હોય કે મગફળીની વાત હોય, એટલે કે માંડવીની વાત હોય, પણ એનો ઓળો એ આખે આખો કરેલો, એને તળપદી ભાષામાં કહે કલ્લો, કલ્લો એટલે ઢગલો હોય, મગફળીનો કાચો એની દાખલા સાથે ભૂકા સાથે એ આખો એ કલ્લો અને આમ કરીને સરસ કરી અને એનો ઓળો લેવાતો હોય અને એ બધા એમાં એ તાપણીમાં મોડા સુધી એની મિજબાની માનતા હોય. અરે એ તો માણે પણ જે લોકો ગામમાં રહી ગયા હોય ને એ પણ સવારે રસ્તેથી નીકળે એટલે જોવે કે ભાઈ અહીંયા તાપણીની રખા પડી છે, આ રખાની અંદર એ ખોતરી અને જે પેલી બે ચાર પાંચ મગફળીઓના ઓળા મળી જાય એની મિજબાની માણવાનું એ ચૂકે નહીં. હે આ મજા ખોતરી જેને મજૂર વર્ગ છે બિચારો એ પણ આ મજા લઈ લે, એ હાજર એ ગેરહાજર હોય તો બીજા દિવસે એ રખના ઢગલામાંથી પણ પોતાની નસીબના દાણા મગફળીઓ પોંક એનો મેળવી જ લે, પણ ચૂકે નહીં. આ છે વાડીની મજા. એટલું જ નહીં મિત્રો, જ્યારે જ્યારે પણ જે પણ કામની સિઝન આવે છે, જે સિઝનેબલ પાક તૈયાર થાય છે, એ બધા જ પાક બધા સાથે મળી અને એની મજા લેતા હોય આ છે વાડીની મજા. એટલું જ નહીં, ક્યારેક ક્યારેક એમાં ચણા પપૈયા જામફળ એ બધાની નાની મોટી પાર્ટીઓ તો બારે માસ થતી રહેતી હોય, અને એ પણ એકલા એકલ હોર જીવન નહીં, આસપાસથી શેઢા પડોશીઓને બોલાવીને એ મિજબાનીઓ થતી હોય, અને માટે તો એને મિજબાની કહી શકાય ભાઈ, એવી મિજબાનીઓ થતી હોય. આવા વાત વાતમાં કહી કાઢી તો દોષ મુક્તિ થઈ જાય, લડાઈ ઝઘડો જોવા ના મળે, અને એવો પ્રેમ ભર્યો પરિવાર આખી વાડીમાં બેસી અને આ મિજબાનીઓ થતી હોય. જીવજંતુઓ એમના કામે હોય, પશુ પંખીઓ એમના કામે હોય, બાળકો એમના કામે હોય અને બાકીના શેઢા પડોશી ખેડૂતો એમના કામે લાગેલા હોય, પણ દરેક પોતપોતાની રીતે મજા લેતા હોય. અને આવી મજા માત્ર ખાવા પીવાની જ મજા ક્યાં વાત કરો છો યાર, આવી મજા તો જ્યારે કોઈ પણ પ્રકારનું કામ આવી પડે ને કોઈ પણ ખેડૂતને, પછી વંજી બાંધવાનું હોય કે નળિયા ચડાવવાનું હોય, ચોમાસાનો સમય આવે એટલે ઘરના ઉપરના છાપરા ઉપરના નળિયા, આ ઘરની મજા જુદી છે ભાઈ, એ નળિયાને સાફ કરીને ગોઠવવાના હોય તો એમાં એ એક્સપર્ટ માણસ હોય, એની પર માસ્ટરી જેની હોય એવા માણસો આવીને નળિયાનું કામ કરી નાખે, પૂડા બાંધવાના હોય તો પૂડા બાંધવા માટે બધા એકસાથે મળીને કરી નાખે, હે કોઈક વાર તો સાતીનું કામ, સાતી એટલે હળ ચલાવવાનું કામ બી કરવાનું હોય ને, તો ભલે ખેડૂત હાજર નથી, જે મૂળ વાડીનો માલિક તો એની પડોશી વાડી ત્યાંથી નીકળ્યો ને એનું હર ચલાવતો હોય તો બે દાંતા અહીંયા બી મારી દઉં, એને કોઈ પ્રકારની લેવડ દેવડની ભાવના ના હોય, એને ના હોય ત્યારે પેલા પશાભાઈ ના હોય ત્યારે
નાથા ભાઈ એનું કામ કરી લે, પણ ટૂંકમાં એકબીજાના માટે કામ કરીને જીવતા હોય, આ છે મજા ખેડૂતની અને ખેતીની વાડીની મજા છે. સાતીનું કામ હોય ઝાઝા હાથ માગતું કામ ને તાત્કાલિક ઝડપથી પતાવવાના કાર્યો જેટલા હોય એ બધા જ કહેવાય ને કે ઝાઝા હાથ રળિયામણા બધા ભેગા સાથે થઈને જ કરે, આ છે મજા એની વાડીની મજા. એટલે એકબીજાના માટે જીવતા હોય, એકબીજાના માટે મરતા હોય, આ એકબીજાના માટે પરિવાર બાંધીને રહેતા હોય એ એટલે વાડી. અને મેં કહ્યું એ પ્રમાણે વાડી એટલે માત્ર મનુષ્ય માટે જ નથી, વસુધૈવ કુટુંબકમ. આ દુનિયા આખી ભગવાનનો પરિવાર છે. ભગવાને ગીતાજીમાં કહ્યું એમ સર્વસ્ય જામ હૃદય સન્નિવિષ્ટો, આગળની પંક્તિમાં કહ્યું કે હું સૌના હૃદયમાં તો છું એ છું, પણ માત્ર મારા તારા જ નહીં કે આપણા જ નહીં. મમઈ વાંશો જીવલોકે જીવભૂત સનાતન, દુનિયાના તમામ જીવોમાં હું છું અને દુનિયાનું તમામ જીવોનું સંગ્રહ સ્થાન એટલે મારું આ આ સર્જન, મારી કરેલી આ સૃષ્ટિ એ આખું એ ઘર છે. માટે કહી શકાય વસુદેવ કુટુંબકમ. અને એ ભાવ આપણને વાડીમાં દેખાતો હોય, જેમ ચીચોડો ચાલુ થાય ત્યારે પણ સગા વાલાઓ મદદે આવી જતા હોય, એકબીજા કામની સિઝન ટૂંકમાં આવતી હોય ત્યારે એકબીજાના કામે લાગી જાય, કોઈ પણ પ્રકારની મદદ હોય, અરસપરસની ઢાલવાળા અને મેળવાળા ખેડૂતો એ સામેલ થતા હોય. અને આવા પ્રસંગો કોઈનો સારો નરસો પ્રસંગ આવી જાય તો બધા સાથે મળીને એનો ઉકેલ લાવતા હોય, એ છે વાડી. વાડીની વ્યાખ્યા જે છે કે એકબીજા માટે જીવવું. હે, જેમ કામની દોઢના દિવસ હોય એમ નવરાશના સમયમાં પાછું શું થાય જ્યારે નવરા પડે? એક તો ખાસ કરીને કયો સમય? તો ઉનાળાના દિવસોમાં જ્યારે પડતર ખેતર પડેલા હોય ત્યારે રાત્રિ પાર્ટીઓ થતી હોય, અને ખાસ કરીને વાવેતર થયા પછી ચોમાસાના દિવસો હોય, એટલે ચોમાસાના દિવસોમાં પણ મોટેભાગે નવરા થઈને બેઠા હોય. તો જ્યારે વરસાદ રહી ગયો હોય અને ઠંડુ વાતાવરણ હોય એવા સમયમાં મોડા સુધી ભજન મંડળીઓ ચાલતી હોય, બધા ભેગા થઈને એ દેશી ઢોલના તાલે થાળીનો ઉપયોગ લઈને ક્યાંક ડબ્બા હોય એની રમઝટ ચાલતી હોય, અને આવા ભજનો ચાલતા હોય, ક્યાંક ક્યાંક વળી ડાયરાઓની મોજ મનાતી હોય, તો વળી ક્યાંક ક્યાંક એમાંના કેટલાક શોખીનો એમાં ઊભા થઈને અને ક્યાંક પોતાની આવડતની અભિનય કળાએ રજૂ કરતા હોય, ક્યાંક વળી કોઈક બેસી અને ટીખા ટીકર મશ્કરીઓ એ કરતા હોય, મિમિક્રીને જોક્સ પણ કરતા હોય. એટલે આ બધા પ્રકારની મજા વગર આમંત્રણ અને વગર એ પ્રમાણે આ બધી રમૂજો ચાલતી હોય, આ બધો જ આનંદ, આ બધો જ દાંડિયા રાસની રમત હોય કે ભજનો કીર્તનનો આનંદ હોય, અભિનય હોય કે નાટક હોય, કોઈ પણ પ્રકારનું કામ હોય કે પછી સારા નરસા પ્રસંગો હોય, આ બધું જ મિલાવીને સાથે કરવાનો ભાવ એક જ ઘરમાં હોય, કુદરતના ઘરમાં. અને એ કુદરતનું ઘર એટલે જ મિત્રો આપણી હરીભરી દુનિયાવાળી વાડી. માટે કહી શકાય આ છે સાચા અર્થમાં દરેક જીવોનું સંગ્રહ સ્થાન. એટલે જ તો ટાઇટલ લેખકે લખ્યું કે વાડી પરના વાલા. આ વાડી પરના સૌ વાલા જીવો મોજથી રહે એમ આપણે પણ આ વાડીની મજા કરતા રહીએ એવી હાર્દિક શુભકામનાઓ સાથે મિત્રો સૌને પ્રણામ. સૌ ખુશમાં રહે, આનંદમાં રહે, મોજમાં રહે અને વાડીની મજા કરતા રહે એવી સાચા અર્થમાં સ્વાધ્યાયની કળા, સાચા અર્થમાં સ્વાધ્યાયનો પાઠ જીવનમાં ઉતારતા રહીએ એવી અપેક્ષા રાખીએ. સૌ મિત્રોને હાર્દિક શુભકામનાઓ સાથે ફરી એકવાર પ્રણામ.